વેલકમ બેક સ્ટુડન્ટ્સ. આજે આપણે ચર્ચા કરીશું સાદા માઇક્રોસ્કોપ. ચેપ્ટર એના એન્ડ તરફ આપણે પહોંચી ગયા છીએ. તો આજે આપણે પ્રકાશીય ઉપકરણની શરૂઆત કરીએ. એમાં પહેલી વિચારણા કરીએ સાદું માઇક્રોસ્કોપ. સાદું માઇક્રોસ્કોપ એટલે એવું ગણી શકાય એક પ્રકારે આપણો બહિર્ગોળ લેન્સ. બહિર્ગોળ લેન્સ જે છે કે જેની મદદથી આપણે વસ્તુને નાની મોટી જોઈતા હોય એ પ્રકારનું જ કામ અહીંયા છે. તો અહીંયા આપણને જ વસ્તુ સ્પષ્ટ સમજાવી છે કે સાદું માઇક્રોસ્કોપ એના માટે નાની કેન્દ્ર લંબાઈ ધરાવતો જે બહિર્ગોળ લેન્સ છે એ બહિર્ગોળ લેન્સ એ સાદા માઇક્રોસ્કોપ તરીકે કાર્ય કરે છે. એટલે ખાસ યાદ રાખવું, સાદું માઇક્રોસ્કોપ એટલે શું? તો કે સાદું માઇક્રોસ્કોપ એટલે એક પ્રકારનું બહિર્ગોળ લેન્સ. હવે આકૃતિની અંદર હમણાં આકૃતિની રચના દર્શાવું છું. એ આકૃતિની અંદર ધારી લો કે લેન્સ જે છે એની નજીક આપણે વસ્તુને એની કેન્દ્ર લંબાઈ અથવા એના કરતાં ઓછા અંતર આપણે ગોઠવીએ. લેન્સની રચના જે છે એ આકૃતિની અંદર તમે જોઈ શકો. માનો કે અહીંયા આકૃતિમાં એક વસ્તુ આપણે ગોઠવણી કરી છે, પણ માનો કે એ રચનાને આપણે એની કેન્દ્ર લંબાઈ અથવા એના કરતાં ઓછા અંતરે, જો કેન્દ્ર લંબાઈ પર મૂકશો તો તમને ખ્યાલ છે કે વસ્તુને જો કેન્દ્ર લંબાઈ જેટલા અંતર એટલે કે મુખ્ય કેન્દ્ર F પર મૂકવામાં આવશે તો એનું પ્રતિબિંબ અનંત અંતરે રચાશે. એટલે આપણે એના કરતાં થોડા ઓછા અંતરે મૂકીએ જેથી કરીને આપણને એનું વસ્તુનું ચત્તું અને આભાસી તથા વિવર્ધિત એટલે મોટું પ્રતિબિંબ સ્પષ્ટપણે જોઈ શકીએ આપણે. તો ખાસ યાદ રાખવું, વ્યક્તિ જે છે એ વસ્તુને સ્પષ્ટપણે જોઈ શકે એના માટે એક નજીક બિંદુ અને બીજું દૂર બિંદુ એમ બે પ્રકારના બિંદુઓ આવશે. નજીક બિંદુ એટલે શું? તો કે ભાઈ ઓછામાં ઓછા કેટલા અંતરે વ્યક્તિ વસ્તુને સ્પષ્ટપણે જોઈ શકે એ એના માટે નજીક બિંદુ કહેવાય. દૂર બિંદુ એટલે શું? તો દૂરમાં દૂર ક્યાં સુધી જોઈ શકે એના માટે દૂર બિંદુ છે. ખાસ નોટ ડાઉન કરી દેજો. વ્યક્તિ એની આંખ માટે નજીક બિંદુ ઓછામાં ઓછું 25 સેન્ટીમીટર છે. નિયરેસ્ટ ક્લોઝેસ્ટ ડિસ્ટન્સ કહેવાય એને 25 સેન્ટીમીટર. જ્યારે દૂર બિંદુ લે તો આપણને ખબર છે કે આપણે અવકાશમાં જોઈએ તો અવકાશની અંદર રહેલા તારાઓ પણ આપણને દેખાય છે. મતલબ કે આપણા માટે દૂર બિંદુ એ અનંત અંતર છે. એટલે અહીંયા આપણને કીધું છે નિયર પોઈન્ટ કેટલું? તો કે ભાઈ નિયર પોઈન્ટ 25 સેન્ટીમીટર જેટલા અંતરે અથવા એના કરતાં થોડા વધારે અંતરે આપણને મળશે. પણ માનો કે વસ્તુને આપણે F પર મૂકેલી હોય તો F જેટલા અંતરે હોય તો પ્રતિબિંબ ક્યાં મળે? અનંત અંતરે. એટલે બંને પ્રકારના બિંદુઓ થઈ ગયા છે આપણી પાસે. એટલે આપણે વસ્તુને સ્પષ્ટપણે દેખાઈ શકે એના માટે આપણે વસ્તુને એની કેન્દ્ર લંબાઈ કરતાં થોડા ઓછા અંતરે ગોઠવીએ કે જેથી કરીને આપણને કેવું પ્રતિબિંબ મળશે? તો કે આભાસી, ચત્તુ અને વિવર્ધિત પ્રતિબિંબ તથા અનંત અંતર એના કરતાં થોડું નજીક મળે આપણને. તો આકૃતિમાં તમે જોજો, આકૃતિની અંદર અહીંયા માનો કે આપણે એક વસ્તુને દર્શાવી છે. આ રીતે એક વસ્તુની ગોઠવણી છે. વસ્તુમાંથી નીકળતું પ્રકાશનું કિરણ લેન્સ ઉપર આપાત થાય. લેન્સ પર આપાત થાય એટલે ત્યાંથી એનું વક્રીભવન થાય અને મુખ્ય કેન્દ્ર F માંથી પસાર થાય નિયમ નંબર 1 પ્રમાણે. બીજું કિરણ ઓપ્ટિકલ સેન્ટરમાંથી પસાર થાય છે જેનું વક્રીભવન થતું નથી. અને જો બંને કિરણોને તમે પાછળની બાજુએ ખેંચો છો તો એક પરિસ્થિતિમાં તમારું પ્રતિબિંબ અહીંયા રચાય છે. એટલે આભાસી પ્રતિબિંબ મળે છે, વસ્તુ કરતાં મોટું પ્રતિબિંબ મળે છે અને ચત્તુ પ્રતિબિંબ મળે છે. અને ક્યાં મળે છે? તો કેટલા અંતરે મળે છે? તો ડી મતલબ શું? તો કે નિયર પોઈન્ટ, જેને ડી વડે દર્શાવાય, જે 25 સેન્ટીમીટર જેટલું હશે. બરાબર? એટલે આકૃતિમાં ખ્યાલ આવી ગયો હશે. ચાલ, હવે પ્રતિબિંબ આપણે સરળતાથી જોવાનો આપણે પ્રયત્ન તો કરી દીધો અને એના માટે આપણે એ પણ કહી દીધું કે આપણા માટે નજીક બિંદુ કેટલું છે ભાઈ? તો કે નજીક બિંદુ જે છે એ 25 સેન્ટીમીટર છે. પણ છતાંય આપણી આંખને થોડો ઘણો શ્રમ પહોંચશે. બરાબર? છતાંય આપણી આંખને થોડો ઘણો શ્રમ પહોંચે કારણ કે 25 સેન્ટીમીટર અંતર એટલે ઘણું નજીક કહેવાય. તો તમે નજીકથી જોવાનો પ્રયત્ન કરો એના કરતાં સ્પષ્ટ છે ભાઈ. એના કરતાં તમે દૂરનું વસ્તુ જે છે એ સરળતાથી જોઈ શકો છો. તમે વિચાર કરો કે તમે ચોપડીને ખૂબ જ તમારી આંખની નજીક રાખીને વાંચવાનો પ્રયત્ન કરો તો આંખને કેટલી તકલીફ પડશે. પણ એના કરતાં તમે ચોપડીને થોડી દૂર રાખીને વાંચવાનો પ્રયત્ન કરો તો એવી પરિસ્થિતિની અંદર આંખને જે તકલીફ પડતી હતી એ તકલીફ ઘણી બધી ઘટી જશે. હવે થોડીક એના સૂત્રની આપણે તારવણી કરવી છે. તો સૂત્રની તારવણી તરફ આપણે આગળ જઈએ. તો આપણી પાસે સાદું
મોટવણી એટલે કે મેગ્નિફિકેશનનું સૂત્ર હતું. મોટવણી સાદા લેન્સ માટે મોટવણીનું સૂત્ર શું હતું? તો કે m ઇઝ ઇક્વલ ટુ v/u. એક સૂત્ર એનો ઉપયોગ કરવાનો છે અને બીજું સૂત્ર આપણી પાસે લેન્સ માટે ગાઉસનું સૂત્ર છે, એનો ઉપયોગ કરીએ. આ ગાઉસનું જે સૂત્ર છે એમાંથી તમારે 1/u આને કરતા બનાવવાના છે. 1/u એને કરતા બનાવશો એટલે તમારું સમીકરણ આવું થશે. આ સમીકરણની જે વેલ્યુ છે એને તમારે અહીંયા સીધી મૂકી દેવાની છે. m બરાબર v/u છે, એને આપણે આમ પણ લખી શકીએ, m ઇઝ ઇક્વલ ટુ v ઇન્ટુ 1/u. તો 1/u ની જે વેલ્યુ તમને મળી છે એ તમે અહીંયા એડ કરી દેશો એટલે તમારું સમીકરણ કંઈક આ ટાઈપનું હશે. અને હવે તમે શું કરો છો? તો હવે તમે એની અંદર v ને અંદર ગુણી દો. બરાબર, v ને ગુણશો એટલે ફાઇનલી તમને v અંદર જશે તો v અહીંયા આવશે, તો અંશ અને છેદમાં v કેન્સલ અને અહીંયા v ગોઠવાઈ જશે ઉપર. એટલે સૂત્ર થયું m બરાબર 1 માઇનસ v/f. પણ v એટલે શું? તો કે પ્રતિબિંબ અંતર. કેટલું પ્રતિબિંબ અંતર હતું? તો કે d. તથા d ને તમે જોઈ શકો છો, d ને આપણે માઇનસ લીધું છે. શા માટે માઇનસ? તો કે આપાત કિરણની વિરુદ્ધ દિશા. એ વેલ્યુ તમે અહીંયા એડ કરી દો ઉપરના સૂત્રમાં, તો માઇનસ માઇનસ થઈ જશે પ્લસ. એટલે મોટવણીનું આપણને એક સૂત્ર બીજું મળી ગયું છે, m બરાબર 1 પ્લસ d/f. m બરાબર 1 પ્લસ d/f. આ સૂત્રનો ઉપયોગ ક્યારે કરવો આપણે? તો કે જ્યારે વસ્તુ આપણે નજીક અંતરે પડેલી હોય ત્યારે. મતલબ કે વસ્તુનું પ્રતિબિંબ આપણને નજીક અંતરે મળતું હોય તો આપણે આ સૂત્રનો ઉપયોગ કરવાનો છે. પણ જો અનંત અંતરે હશે તો અનંત અંતર માટે આપણે વિચારણા કરી દઈએ. ચાલો અહીંયા પહેલા એક વાત કરી દઈએ કે ભાઈ આપણે d જેટલા અંતરે રાખેલી જે વસ્તુ હતી એ વસ્તુનું પ્રતિબિંબે બનાવેલો ખૂણો અને વસ્તુએ બનાવેલો ખૂણો એ બંનેનો ગુણોત્તર એ પણ મોટવણી થશે. તો યાદ કરો મિત્રો, આપણે જ્યારે પહેલી વખત મોટવણીની વાત કરી ત્યારે આપણે એવું કીધું હતું કોણીય મોટવણી પણ આવે છે. તો અહીંયા આપણે કોણીય મોટવણીનો ઉપયોગ કરીશું. કોણીય મોટવણી તમારે એ જ યાદ રાખવાનું છે, ઉપર પ્રતિબિંબ નીચે વસ્તુ. સાદી મોટવણીમાં શું હતું? તો કે પ્રતિબિંબની ઊંચાઈ છેદમાં વસ્તુની ઊંચાઈ. કોણીય મોટવણીમાં શું આવશે? તો કે પ્રતિબિંબ એને મુખ્ય અક્ષ સાથે આંતરેલો ખૂણો છેદમાં વસ્તુએ મુખ્ય અક્ષ સાથે આંતરેલો ખૂણો. બંને ખૂણાઓના ગુણોત્તર આપણે અહીંયા લેવાના છે. ચાલો એના ઉપર વિચારીએ આપણે કે માની લો કે આપણું પ્રતિબિંબ જે છે એ અનંત અંતરે હોય ત્યારે મોટવણી શું? એના માટે બે આકૃતિની રચના બતાવી છે. પ્રથમ આકૃતિ જે છે એમાં આપણે વસ્તુ જે છે એ આપણે d જેટલા અંતરે, મતલબ આપણી આંખની સામે કોઈ વસ્તુ છે એને આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ. તો એ ઓછામાં ઓછું કેટલું અંતર હશે? તો કે d જેટલું હશે. પણ માનો કે આપણે વસ્તુને f જેટલા અંતરે ગોઠવીએ. અહીં તમે જોઈ શકો છો, જો વસ્તુને જે ગોઠવણી કરી છે આપણે એ f જેટલું અંતર બતાવે છે, મતલબ કેન્દ્ર લંબાઈ જેટલા અંતરે વસ્તુ પડેલી છે. તો એમાં શું થશે? તો એમની અંદર ગોઠવણીની વાત કરીએ તો ધારો કે આપણી આ વસ્તુ છે, વસ્તુમાંથી આવતું પ્રકાશનું પ્રથમ કિરણ અહીંયા આપાત થયું, મુખ્ય અક્ષને સમાંતર વક્રીભવન પામી f માંથી પસાર થાય. બીજું કિરણ ઓપ્ટિકલ સેન્ટરમાંથી પસાર થાય. બંને કિરણો એકબીજાને સમાંતર છે એટલે આગળ જઈને ક્યાંય ભેગા થવાના નથી. એટલે એ પ્રતિબિંબ તમને આપશે પણ ક્યાં? તો કે અનંત અંતરે. એટલે ઉપરની આકૃતિમાં તમે જોજો, ઉપરની આકૃતિની અંદર અહીંયા વસ્તુ એને મુખ્ય અક્ષ સાથે ખૂણો બનાવ્યો છે થીટા o ફોર ઓબ્જેક્ટ માટે લીધું છે. અહીંયા બનાવ્યો છે થીટા i ફોર ઇમેજ માટે લીધું છે. ચાલો એનો ઉપયોગ કરીએ અને મોટવણીનું પાછું એક સૂત્ર આપણે તારવવું છે. તો પહેલું વસ્તુ માટે વિચારો tan થીટા 0. tan થીટા મતલબ સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. તો સામેની બાજુ અને પાસેની બાજુનો યુઝ કરી આપણે સૂત્ર બનાવી દીધું. આ સામેની બાજુ h, પાસેની બાજુ d. પણ સપોઝ કે ખૂણો સૂક્ષ્મ હોય તો એને થીટા 0 પણ લખાય, કારણ કે યાદ કરો tan થીટા એપ્રોક્સિમેટલી થીટા. હવે આપણી પાસે મોટવણીનું સૂત્ર છે h'/h, m બરાબર h'/h ઇક્વલ ટુ v/u. જો એના પ્રમાણે વિચારીએ આપણે તો એ પરિસ્થિતિ પ્રમાણે બીજી આકૃતિ જે છે એ બીજી આકૃતિમાં તમે tan થીટા i લઈ લો. તો tan થીટા i મતલબ શું થયો? કે વસ્તુ તમારી અહીંયા h જેટલી ઊંચાઈ ઉપર છે.
બરાબર, વસ્તુ અહીંયા h જેટલી ઊંચાઈ પર છે. ધારો કે તમને અહીંયા કોઈ અનંત અંતર છે પણ આપણને સ્પષ્ટતા પડે એટલા માટે હું એમ વિચારી શકું, માનો કે અહીંયા મને પ્રતિબિંબ મળ્યું, તો આ પ્રતિબિંબ જે છે એની ઊંચાઈ કેટલી થશે? તો આ પ્રતિબિંબ એની ઊંચાઈ થઈ જશે h ડેશ. તો એના માટે આપણે સૂત્રની જો વિચારણા કરીએ તો સૂત્રની વિચારણા શું કરી શકીએ? તો કે ભાઈ tan theta i મતલબ શું થયો? સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. પાસેની બાજુ કેટલી હશે આ? તો અહીંયાથી તમારી જે પાસેની બાજુ થાય એ પ્રતિબિંબ અંતર v જેટલી થશે. બરાબર, પ્રતિબિંબ અંતર કેટલું? તો કે v, પણ માઇનસ v લેવું પડશે. એટલે સૂત્ર લીધું અહીંયા આપણે h ડેશ અપોન માઇનસ v. હવે ઉપરનું જે સૂત્ર છે એમાંથી આપણે આ સૂત્રમાંથી h ડેશ અપોન h ઇઝ ઇક્વલ ટુ m, પણ એમને આપણે ઘડીક સાઈડમાં રાખીએ. h ડેશ અપોન h ઇઝ ઇક્વલ ટુ v બાય u. એટલે તમે આ બે બોક્સ બનાવો છો એનો ઉપયોગ કરો. h ડેશ અપોન h ઇઝ ઇક્વલ ટુ v બાય u. એમાંથી તમે h ડેશ ને કરતા બનાવી દો. h ડેશ ને કરતા બનાવશો તો આ h જે છે એ અહીંથી ઉપર જતા રહેશે. એટલે h ડેશ બરાબર v ઇન્ટુ h અપોન u થશે, અને એની વેલ્યુ નીચેના સમીકરણમાં એડ કરી દો. જો નીચેના સમીકરણમાં એડ કરશો એટલે આ v કેન્સલ. તો સૂત્ર થઈ ગયું આપણી પાસે h અપોન માઇનસ u. અને અહીંયા પણ આપણે સૂક્ષ્મ ખૂણો લઈ લઈએ તો થીટા i લખાશે. બરાબર, એટલે બંને સમીકરણોને યાદ રાખજો. થીટા o ઇઝ ઇક્વલ ટુ h બાય d, થીટા i ઇઝ ઇક્વલ ટુ h બાય માઇનસ u છે. હવે એમની અંદર વિચારણા કરીએ આપણે. માઇનસ u એટલે વસ્તુ અંતર હતું, તો વસ્તુ આપણે ક્યાં મૂકી હતી? તો કે કેન્દ્ર લંબાઈ જેટલા અંતરે. તો એને પણ આપણે સંજ્ઞા પદ્ધતિ પ્રમાણે ધ્યાનમાં લઈએ તો u બરાબર શું લખી શકાય? તો કે u બરાબર લખશું આપણે માઇનસ f. તો માઇનસ માઇનસ થઈ જશે પ્લસ, એટલે સમીકરણ થઈ ગયું આપણી પાસે થીટા i ઇઝ ઇક્વલ ટુ h અપોન f. હવે પાછો આવી જાવ મોટવણી, કોણીય મોટવણી. અહીંયા ખાસ ધ્યાન લેજો, કોણીય મોટવણીની ચર્ચા ચાલે છે. કોણીય મોટવણી. કોણીય મોટવણીના સૂત્રને જો દર્શાવવું હોય તો આપણે આમ પણ લખી શકીએ, m બરાબર tan theta i, m બરાબર tan theta i છેદમાં tan theta o, tan theta i એના છેદમાં tan theta o. બંને ખૂણા આપણે સૂક્ષ્મ લીધા છે એટલે આપણને કંઈક આવું સમીકરણ મળ્યું છે. અને બંનેની વેલ્યુને જો એડ કરશું તો બંનેમાંથી h વાળું પદ કેન્સલ થઈ જશે, અને ફાઇનલી આપણને જે સૂત્ર મળે છે એમાં d બાય f નું એક પદ આવે છે. એટલે m બરાબર સૂત્ર થયું આપણું d બાય f. બરાબર, હવે જુઓ તમે ખાસ, પહેલા જે સમીકરણ આપણને મળ્યું હતું જ્યારે વસ્તુ આપણે નજીક વસ્તુનું પ્રતિબિંબ આપણને નજીક બિંદુ પાસે મળતું હતું, અને અત્યારે જે સમીકરણ મળે છે કે જેમાં વસ્તુનું પ્રતિબિંબ આપણને અનંત અંતરે મળે છે. બંનેમાં ફરક શું છે? તો બંનેની અંદર બંનેના સૂત્રને હું અહીંયા ધ્યાનમાં લઈ લઉં. તો પહેલા જે આપણને સૂત્ર મળ્યું હતું એ હતું સૂત્ર m બરાબર 1 પ્લસ d બાય f. ક્યારે? વસ્તુ નજીક વસ્તુનું પ્રતિબિંબ નજીક અંતરે હોય ત્યારે. પણ જો વસ્તુનું પ્રતિબિંબ અનંત અંતરે હોય તો એવી પરિસ્થિતિમાં 1 પ્લસ વાળું જે પદ છે એ નીકળી જશે, અને ડાયરેક્ટ તમે d બાય f લખી શકો. એટલે સૂત્ર થશે તમારી પાસે, ખાલી હું એટલું જ બતાવું છું, નહીં તો કન્ફ્યુઝ થશો. ખાલી સૂત્ર એટલું જ બતાવું, d બાય f. એટલે બંને સૂત્રોને તમારે યાદ રાખવાના છે. જો બીજી રીતે એવું પણ બોલી શકાય કે જો વસ્તુનું પ્રતિબિંબ અનંત અંતરે મળતું હોય તો એનો મતલબ એવો થયો d ઘણો બધો મોટો છે. d મોટો હોય તો એની કમ્પેરમાં તમે 1 ને અવગણી પણ શકો, તો તમને ડાયરેક્ટલી આ સૂત્ર મળી જશે. બરાબર મિત્રો, એટલે બંને સૂત્રો તમે યાદ રાખજો. m ઇઝ ઇક્વલ ટુ 1 પ્લસ d બાય f ક્યારે વાપરવું? તો જ્યારે નજીક અંતરે તમારું પ્રતિબિંબ મળતું હોય તો. પણ અનંત અંતરે હોય તો એવી પરિસ્થિતિમાં તમારે માત્ર સૂત્રનો ઉપયોગ કરવાનો છે d બાય f નો. એટલે બંને સમીકરણ પ્રમાણે ચાલતા જઈએ આપણે. થેન્ક યુ.